આપણે માણસને બગાસા કેમ આવતા છે? લાંબામાં લાંબી ગરદન માણસની કેવડી હશે અને સૌથી વધુ પાણીમાં કેટલો શ્વાસ એક માણસે રોકી રાખ્યો છે? આવા જ અજબ ગજબ સવાલના જવાબ હું તમને વિડીયોમાં આપીશ. પણ એની પહેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જેથી હું જ્યારે જ્યારે નવા વિડીયો પોસ્ટ કરું તો તમને તરત નોટિફિકેશન મળી જાય અને તમે જોઈ શકો અને શેર કરી શકો. ચાલો શરૂ કરીએ. તમે જ્યારે ફ્લાઇટમાં મુસાફરી કરો છો ત્યારે તમારું શરીર 8% જેટલું પાણી ગુમાવે છે. ડોક્ટર ગોલ્ડમે એવું કીધું છે કે વિમાનના કેબિનોમાં ભેજનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. કેબિનમાં ફરતા 50% હવા જે છે એ બહારથી ખેંચાય છે અને એટલા માટે જ આપણું ગળું, નાક ને તમને સુકાયેલું લાગશે જ્યારે ફ્લાઇટમાં તમે ઉતરશો ને ત્યારે. જોરદાર, અજબ ગજબ સાથ. વૃક્ષો વાતચીત કરે છે એવું તમને ખબર છે? નહીં ખબર હોય પણ હા, વૃક્ષો ખરેખરમાં વાતચીત કરી શકે છે. તો વૃક્ષો ઉપર ડોક્ટરલ થીસીસ લખતી વખતે ઇકોલોજીસ્ટ સુઝાન સિમરડે શોધી કાઢ્યું હતું કે ઝાડ એમની જરૂરિયાતો માટે એકબીજા જોડે સંદેશા વ્યવહાર કરે છે અને માટીમાં જે એમના મૂળ રહેલા હોય છે ત્યાં ફૂગના નેટવર્ક થાય છે, એના દ્વારા એકબીજાને પોષક તત્વો મોકલે છે. સરળ શબ્દોમાં કહીએ તો વૃક્ષો એકબીજા જોડે વાત કરે છે. છોકરા છોકરીઓ વૃક્ષો જોડે બેસી નથી ના કરતા છે તમારી. અજબ ગજબ છો. જો તમને તાવ આવે તો તમારે દવા ના લેવી પડે તો એવું થાય છે. વિલો છાલ એક પ્રકારની છાલ આવે છે, એને તમે ખાઓ ને તો તમારે એસ્પ્રિન લેવાની જરૂર નથી. વિલો છાલના લીધે તમને તાવ, તાણ એ બધી સામાન્ય બીમારીઓથી મુક્તિ મળે છે. વિલો છાલની અંદર રહેલું સેલિસિન બળતરા અને પીડા ઘટાડે છે, કેમ કે એ તમારા લોહીની અંદર પ્રવેશ કરે છે. અને વિલો છાલનો ઉપયોગ સોજા અને સાંધાના દુખાવા માટે પણ ઉપયોગ કરવામાં આવે છે. અજબ ગજબ. 5. માનવીનો જીરાફ. સૌથી લાંબી માનવીય ગરદન 7.7 ઇંચ સુધી લંબાયેલી છે, જે ઉત્તર પશ્ચિમ થાઈલેન્ડના ઉચ્ચ પ્રદેશમાં પાડાઉંગ જનજાતિની સ્ત્રીઓની હોય છે. અને આ સરેરાશ માનવ ગળાની લંબાઈ જે હોય છે એનાથી ડબલ છે. એક સાંસ્કૃતિક પ્રથા છે કે 5 થી 9 વર્ષની બાળકીઓ ભારે પિત્તળ પહેરવાનું ચાલુ કરે છે ગળામાં. એના લીધે એમની ડોક ધીમે ધીમે લાંબી જ થતી જાય અને લાંબામાં લાંબી ડોક 7.7 ઇંચની નોંધાયેલી છે. જોરદાર, અજબ ગજબ. 4. તમે શ્વાસ રોકી શકો? બધા રોકી શકતા હશે, પણ કેટલી સેકન્ડ અને કેટલી મિનિટ? સૌથી લાંબામાં લાંબો સમય 24 મિનિટથી પણ વધારે શ્વાસ પાણીમાં રોકાયેલો છે. અને સચોટ રીતે જોવા જાવ ને તો માણસે પોતાનો શ્વાસ 24 મિનિટ ને 3.45 સેકન્ડ સુધી પાણીમાં રોકેલો છે. 28 ફેબ્રુઆરી 2016 ના રોજ સ્પેનના બાર્સિલોનામાં એલેક્સ સેગુરા વેન્ડ્રલ દ્વારા આ રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો. 17મી મેડિટેરિયન ડાઇવ શો દરમિયાન આ ગિનીસ વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો. આની પહેલા 2012માં જર્મનના ટોમ સિએટસે 22 મિનિટ અને 22 સેકન્ડ સુધી શ્વાસ રોકીને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ બનાવેલો હતો. 24 મિનિટ સુધી શ્વાસ ના લે. ગજબ, અજબ ગજબ. 3. તમે જાણો છો કે આ બગાસા કેમ આવતા હશે? એક એવું છે કે જ્યારે આપણે કંટાળીએ છીએ ત્યારે આપણે સામાન્ય રીતે જેટલા ઊંડા શ્વાસ લઈએ છીએ એટલા લેતા નથી. એટલે આ પ્રક્રિયા સતત ચાલ્યા કરે છે અને આપણા શરીરમાં ઓક્સિજનની કમી થવા માંડે છે. અને ઓક્સિજનની કમીને પૂરી પાડવા માટે આપણે બગાસા કહીએ છીએ. ગજબ ને. તો મિત્રો મેં URL નાખી દીધી છે, જવાબ નાખી દીધો છે અને અહીંયા આપણે ચેક કરીએ કેટલા લોકો જવાબ આપ્યો છે. તો અહીંયા iOS દેવ કરીને છે, હું અભિનંદન આપીશ. તેઓ જીતી રહ્યા છે 200 રૂપિયા કેશ. તો એમને વિનંતી કરીશ કે મને મારા ઈમેલ આઈડી ઉપર એમની પેટીએમની ડિટેલ મોકલી આપે, જેથી હું એમને 200 રૂપિયા મોકલી આપું. અજબ ગજબ. 2. પીઝા તમે જોયો હશે 6 ઇંચ, 12 ઇંચ, 24 ઇંચ, 36 ઇંચ લાપીનોઝમાં મળે છે. પણ સૌથી લાંબામાં લાંબો પીઝા કેવડો હશે? લગભગ 2.14 કિલોમીટર જેટલો લાંબો પીઝા બનાવેલો છે, સૌથી લાંબામાં લાંબો. અને આ રેકોર્ડ 10મી જૂન 2017ના દિવસે કેલિફોર્નિયાના ઓટો ક્લબ સ્પીડવેમાં સ્થાપવામાં આવ્યો હતો. અને આમ જોવા જાવ તો આ પીઝા 6330 ફૂટ જેટલો લાંબો થયો અને એનું વજન 7808 કિલો હતું. જોરદાર. આટલો તો ખાધો કોને હશે અને ખાઈને કાઢવાની. આપણા પગ કેટલા લાંબા હોઈ શકે? મનુષ્યના પગ
સૌથી લાંબામાં લાંબા કેટલા હોઈ શકે? 17 વર્ષીય મેકી ક્યુરીને સ્ત્રી તરીકે અને કિશોર અવસ્થામાં સૌથી લાંબા પગ હોવાનો દાવો કરેલો છે. એની ઊંચાઈ 6 ફૂટ 10 ઇંચ છે અને પગની લંબાઈ છે ને 53 ઇંચ જેટલી છે ખાલી, જે શરીરના 60% ભાગ જેટલી એની ઊંચાઈ છે. અને ક્યુરીન એવું કહે છે કે એને વિશ્વની સૌથી ઊંચી મહિલા મોડેલ બનવું છે અને જેથી બીજી જે ઊંચી મહિલાઓ છે એમને શરીરને સ્વીકારવાની પ્રેરણા આપી શકે. ટેક્સાસના સીડર પાર્કમાં મેરીનું કુટુંબ રહે છે. એ પ્રમાણમાં બધા ઊંચા જ છે, પરંતુ તેના અન્ય ભાઈ બહેન કે માતા પિતા છતાં એના કરતાં તો નીચા જ છે ભાઈ. સૌથી લાંબામાં લાંબા પગ 53 ઇંચના છે કિશોર અવસ્થામાં. ગજબ! તો મિત્રો, આશા રાખું છું તમને આ વિડીયો ચોક્કસથી ગમ્યો હશે અને મજા આવી હશે, કંઈક જાણવા મળ્યું હશે. આવા જ વિડીયો તમારા માટે લાવતો રહીશ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરી દો ફટાફટ, તેથી જ્યારે બી હું વિડીયો મૂકું તો તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે તરત જ જોઈ શકો. આવજો.